માનસિક તણાવ અને સામાજિક રીતે જે તકલીફો છે એને વધી રહી છે. અને આ ત્રણેય પ્રકારની જે તકલીફો છે ને એનું નિવારણ જો સચોટ સિદ્ધ જો હોય તો એ યોગ છે. ખાસ કરીને યુવાનોને કહીશ કે ચા, કોફી અથવા બીજા પ્રકારના વ્યસનો તરફ વળવાઈને પોતાના શરીરને ખરાબ કરો, પોતાના કેરિયરને ખરાબ કરો અને પરિવારનો પૈસો ખોટી જગ્યાએ વાપરો. એની જગ્યાએ યોગ પ્રાણાયામ દ્વારા પોતાની શક્તિઓને જાગૃત કરીએ. યોગ પ્રાણાયામ દ્વારા પોતાની જે સ્કિલ છે એને પોતાના ધંધા રોજગારમાં વાપરીએ, પોતાના દેશ માટે વાપરીએ અને આ પરિવારને, સમાજને, દેશને આપણે આગળ વધારીએ. પુષ્કળ તાકાત છે આજકાલના યુવાનોમાં, પણ જેમ ઉધઈ કોતરી ખાય છે લાકડાને અને સિમેન્ટને, પણ એમ વ્યસનો આ દેશના યુવાનોની શક્તિને કોતરી રહ્યું છે. તો અનુરોધ કરીશ કે વ્યસનોથી દૂર આવીને યોગ પ્રાણાયામને જીવનમાં અપનાવીએ અને શારીરિક રોગ, માનસિક તણાવથી મુક્ત થવા માટે આપણે બધા એક સાથે મળીને યોગ પ્રાણાયામ કરીએ.